આપણો ટાઈમ ટેબલ પ્રમાણે દરરોજ વિષયવાર બધો અભ્યાસક્રમ ચાલુ થયો છે. તો ત્યારે આપણે લાસ્ટ પીરિયડની અંદર સંભાવનાનું ચેપ્ટર યાદ ગોઠવીને પૂરું કર્યું હતું અને સંભાવનાનું ચેપ્ટર શરૂ કર્યું હતું. થોડુંક જૂનું યાદ કરીએ ત્યાં તમે કીધું હતું કે સંભાવના એટલે શું, પ્રોબાબિલિટી, શક્યતા. શક્યતા એટલે શું, કે તમે શીખ્યા હતું કે એક સિક્કો ઉછાળવામાં આવે તો એને છાપા છે કે ખાટા એ ક્યારે ખબર પડે, જ્યારે હાથ ઊંચો કરો ત્યારે, બરોબર. તો આ બધી સંભાવનાઓ હતી. પછી અમુક તમે ચોક્કસ સંભાવનાઓ લખાવેલી, આગળના વિડીયો થોડાક જોજો એટલે તમને પાકું યાદ આવી જશે સંભાવના ચેપ્ટર શું હતું. હવે આપણે તારણા ઉપર જઈએ છીએ. એ પહેલા તમને એક મુદ્દો મેં ત્યારે નોંધ તરીકે લખાવેલી કે સંભાવનાનો દાખલો જ્યારે તમારા હાથમાં આવે ત્યારે પહેલી ક્રિયા શું કરવાની. તો કે સંભાવનાનું સૂત્ર શું છે, સંભાવનાને પી વડે શું નામ દર્શાવાય છે, પ્રોબેબિલિટીનો પહેલો અક્ષર પી છે. એટલે અલગ અલગ ઘટનાને આપણે ઈ બી સી વડે આપણે દર્શાવી શકીશું. ત્યારે મેં તમને કીધું કે પહેલા સંભાવનાના કોઈ પણ દાખલા હાથમાં આવે તો પહેલી પ્રક્રિયા તમારે શું કરવાની, ઉપસ, એટલે કે કુલ પરિણામની સંખ્યા રજ્યાત મેળવવાની. જ્યાં સુધી તમે કુલ પરિણામની સંખ્યા નહીં મેળવી શકો ત્યાં સુધી તમને દાખલામાં સમજ પડશે નહીં. તો ગમે તે દાખલો તમારા હાથમાં આવે તો પહેલા ઉપસ તમારે લઈ લેવાનો, બરોબર. તો ચલો દાખલો અહીંયા જોઈએ છીએ. ત્રણ સિક્કા એક સાથે 500 વખત ઉછાળવામાં આવે છે. હવે અહીંયા લખ્યું ત્રણ સિક્કા તો ઉપસ ત્રણ ના, અહીંયા તમે શું કીધું છે 500 વખત ઉછાળવામાં આવે છે. એટલે એનો મતલબ એ કે દર વખતે આપણે છેદમાં કેટલા મૂકીશું, 500 મૂકીશું. આપણી કુલ પરિણામની સંખ્યા કેટલી મળી, 500. પહેલા આ પ્રક્રિયા કરવાની. તમારા હાથમાં કોઈ પણ દાખલો આવે એટલે પહેલા તમારે ઉપવાસ મેળવવાનો, પછી દાખલો આગળ વધારવાનો. એટલે અહીંયા આપણને ઉપવાસ મળી ગયો. હવે શું કીધું, 500 વખત ઉછાળવાના પ્રયોગમાં મળતી છાપની સંખ્યા નીચેના કોષ્ટકમાં આપેલી છે. તો 0 વખત છાપ કેટલી વખત મળે, 70 વખત. 1 છાપ કેટલી વખત મળે, 190 વખત. 2 વખત છાપ કેટલી વખત મળે, 175 વખત. અને 3 છાપ કેટલી વખત મળે, 65 વખત. તો છાપની સંખ્યા 0, 1, 2 અથવા 3 આવે તેવી દરેક ઘટનાની સંભાવના શોધો. તો જો અહીંયા 0 વખત કેટલી આવી, 70. 1 વખત કેટલી આવી, 190. 2 વખત કેટલી આવી, 175. અને 3 વખત કેટલો ઉપવાસ મળ્યો આપણને, ઉપવાસ 65 મળ્યો. સમજાવું, બસ હવે કઈ કરવાનું નથી, છેદ લાવવાના. હવે આના છેદ કઈ કરો તો તમે મસ્ત આઈડિયા આપો. એટલે 70 ના 70 અહીંયા 5 ગુણ્યા 100 પર નાખો એટલે 500 થઈ જાય. અહીંયા 190 ના 90 છે, નીલું ઉડાડી દો ને એવો ધંધો કરાય નહીં, ગુણાકાર તમને મોંઘો પડશે. 175 ના છેદમાં 5 ગુણ્યા 100, 65 ના છેદમાં 5 ગુણ્યા 100. આ રીતના એને 100 ને અલગ કરી નાખ્યા એટલે સીધો જે ભાગાકાર કરો એના બે પણ કાપી નાખવાના. તો 70 ને 5 વડે ભાગો તો કેટલા પંચા 70 થાય, 14 પંચા 70. એટલે અહીંયા એનો જવાબ આવ્યો 0.14. બે પોઈન્ટ કાપવાના હતા ને આપણે એટલે બે પોઈન્ટ આપણને મળી ગયા એટલે આનો જવાબ શું મળ્યો, 0.14. ચલો એવી જ રીતના 100 એમ લેવા દો, 190 ને રકમ ગોતવું પડશે. ચલો અહીંયા આપણે ગોતું લખી નાખીએ. 190 ને આપણે કેટલા વડે ભાગવાના છે, 5 વડે. તો 5 × 15, 9 માંથી 5 ગયા તો 4, 5 × 8 = 40. કેટલો આવ્યો, 38 ભાગો કરેલો. તો અહીંયા બે પોઈન્ટ કાપો એટલે 0.38. રેડી, બરોબર, ઓકે. ચલો એવી જ રીતના 175 ના પાછા 5 વડે ભાગો, 175 ભાગ્યા 5, 5 × 15, 2 × 5 = 25. તો કેટલો જવાબ આવ્યો, 0.35. સમજાયું, ભાગાકાર આ રીતે સેવો કરવાનો. હવે એ રીતના 65 ભાગ્યા 5, 5 × 5, 6 × 5 એટલે 5 × 15 એટલે 0.2. 2 પોઈન્ટ આપણે 100 ના બધામાં ભાગતા ગયા. હવે તમે 500 વડે ભાગાકાર કરવા જાઓ તો અઘરું પડે,
ગણિતના શિક્ષકનો મેન ધ્યેય શું કે વિદ્યાર્થીને ગણતરી શૈલી કઈ રીતના કરતા શીખવું એ જ મારા ગણિતના શિક્ષકનો ધર્મ જો આ ન શીખાયું હોત તો તમે 770 ને 500 રે ભાવ આપ્યો એટલે મગજ ચક્કર એ ચડે કે હવે આનો ભાગાકાર કેમ કરો તો ઘણા બધા વિદ્યાર્થી એક એક બિંદુ ઉતારે પણ અહીંયા 175 માં બિંદુ ક્યાં ઉતારવા જાવ તમે તો એની કરતા આ સીધો રસ્તો છે બીજું એક વસ્તુ યાદ રાખો કે કોઈ પણ એક જ ઘટના છે આપેલી ઘટના છે એક જ ઘટના છે એક જ ઘટનાના જેટલા પરિણામ તમને મળે એ પરિણામનો તમે સરવાળો કરો ને તો સરવાળો ખાલી એક જ થાય હે આવો પ્રશ્ન પૂછાય ને 14 12 5 13 આનો સરવાળો એક થાય ચલો આપણે ચેક કરી લઈએ બતાવો સરવાળો 5 ને 3 8 8 2 16 16 ને 4 20 ની શું બધી પડી 2 2 ને 3 3 ને 3 6 6 ને 9 9 ને 10 ની પડી 16 પોઈન્ટ 1 આવી ગયો જવાબ તો યાદ રાખજો કે કોઈ પણ એક જ ઘટના હોય એક જ ઘટના છે એના કુલ પરિણામનો સરવાળો હંમેશા કેટલો થાય એક જ થાય અને નોંધ યાદ રાખજો ઘણી વખત વિકલ્પમાં અથવા ટૂંકા પ્રશ્નમાં પૂછે કે કોઈ પણ એક જ ઘટનાના તમામ પરિણામનો સરવાળો કેટલો થાય તો કે એક થાય ચલો અહીંયા આપણે ભાગાકાર કરવા માટે થોડું ઉપયોગમાં લીધું હતું બીજો દાખલો આપણે આપીએ છીએ એવો લેવો છે એક પાછો 400 વખત ફેંકવામાં આવે છે તો એનો મતલબ એ કે આપણી ઉપસ્થિત કેટલી 400 4 એ 12 2 વડા ભાગમાં મળી શું 4 25 એટલે 0.
બાય 125 જો એ રીતે 70 ને 4 વડે આપણે તો ભાગી ચૂક્યા છે તો એનો જવાબ આવશે 0.175 અહીંયા સીધા છે કે છે 16 24 64 એટલે 0.100 જો અહીંયા કે હવે ઘરે કે હું થાકી ગયો છું આ બધાયનો ટોટલ તમે માર્કસો નીકળે એક થશે ચેક કરી લેજો ઘરે સમજી ગયો ભાગાકાર કરતા આવ્યું હે અત્યારે આ સ્ટાર્ટિંગ ના દાખલા છે ને થોડા બગરા છે બાકી સંભાવના સેલર માં છેલું ચેપ્ટર છે આ દાખલા ભાગ્યે જ ક્યારે પૂછાય છે બાકી આ એક દાખલા હું મંગળવારના લેક્ચર માં તમને શીખવાડું છું શીખરાવું છું અને ત્રણ દાખલા મોટા છે એટલે કારણ કે પછી તમારા પપ્પાને પાછા નેટ નું માટે જોવું પડશે ને એટલે મને રાવ નાખશે સાહેબ ભણાવું કે હું કરું એટલે આજે આપણે ત્રણ દાખલા લઈશું ઓકે ચલો બાકી નું સેમ છે જે કે લગભગ કાલના લેક્ચરમાં મંગળવારના લેક્ચરમાં આ ચેપ્ટર 99% પૂરું પણ થઈ જશે ચલો ફરીથી હવે એક કામ કરવા એક કારખાનામાં 100 કર્મચારી બીજું તમારા માટે ગુડ ન્યૂઝ છે ખાસ કરીને વાલીશ્રી માટે કે ઘણા બધા વાલીઓના ફોન આવતા હતા કે સર એક તો લોકડાઉન છે નેટ તમારા વિડીયોના કારણે અમારા વધુ વપરાઈ જાય છે તો હવે પછી તમને અમે દરેક વિડીયો ડાયરેક્ટ વિડીયો જે મોકલતા હતા તમારે જે ડાઉનલોડ કરવું પડતું હતું એ પ્રક્રિયામાંથી તમને છૂટકારો આપીએ છીએ હવે તમને ડાયરેક્ટ યુટ્યુબની એક લિંક મળશે એ લિંક તમે સીધી ઓપન કરો એટલે મારો વિડીયો શરૂ થઈ જશે પણ ખાસ જ્યારે તમને લિંક મળે ત્યારે નીચે સબસ્ક્રાઇબ કરો અને નાની એવી ઘંટડી હશે એ ઘંટડી દબાવવાનું ભૂલશો નહીં અને બીજા વિડીયો તમને મળી શકશે નહીં તો ખાસ કરીને જેવું તમને વિડીયો અપલોડ થાય ઓપન કરો YouTube ઓપન થશે લાલ કલરનું એક સબસ્ક્રાઇબ લખેલું હશે એને ક્લિક કરવાનું તરત ઘંટડી આવશે ઘંટડીનું બટન દબાવવું ફરજિયાત રહેશે તો તમને નવા વિડીયો અપલોડ થઈ શકશે અસ્તુ જય માતાજી બાકીનું મંગળવારે ભણીશું